હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 7મી ડિસેમ્બરના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલાં તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરીએ આજનો 7મી ડિસેમ્બરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ OECD છે એમના દ્વારા નાણાકીય વર્ષ 2022 માટે ભારતનો જીડીપી કેટલું રહેવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો ગઈકાલે મેં તમને જેમ વાત કરી હતી એમ આજે આપણે જેટલી પણ મહત્વની સંસ્થાઓ છે એમના દ્વારા હાલમાં જીડીપી જાહેર કરવામાં આવેલા છે ભારત માટે, જીડીપીનું અનુમાન. તો એ બધું જ આપણે આજના વિડીયોમાં ચર્ચા કરશું. ઓકે, તો નાણાકીય વર્ષ 2022 માટે ઓઈસીડીએ અનુમાન લગાવેલું છે કે ભારતનો જીડીપી રહેશે 9.4%. કેટલો? 9.4%. તો હાલમાં જ વિવિધ જેટલી પણ સંસ્થાઓ છે જેમણે હાલમાં જ ભારત માટે જીડીપીનું અનુમાન લગાવેલું છે એ બધી જ સંસ્થાઓ વિશે આપણે આજના વિડીયોમાં વાત કરશું. હવે આપણે કેવી સંસ્થાઓ વિશે વાત કરીએ છીએ કે જેમણે છેલ્લા 2 મહિનાની અંદર જાહેર કર્યું છે ભારત માટે જીડીપીના આંકડા. ઓકે, હવે બીજું આમાં અમુક સંસ્થાઓ મેં નથી લીધી જે બહુ અગત્યની છે, જેમ કે એશિયન ડેવલપમેન્ટ બેંક, ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ, વર્લ્ડ બેંક. શું કામ નથી લીધી? કેમ કે હવે હાલમાં જ એ લોકો નવા આંકડા જાહેર કરશે, બરાબર. જે 2-3 મહિના જૂના આંકડા છે, બરાબર, એ હવે પરીક્ષામાં કામ નહીં લાગે. કેમ કે હવે ટૂંક સમયમાં જ નવા આંકડાઓ જાહેર થશે, બરાબર. તો પછી એ નવા આંકડા જ આપણા માટે કામ લાગશે. જ્યારે પણ જીડીપી રિલેટેડ ક્વેશ્ચન હોય, બરાબર, દર 2 મહિને છે આવી બધી સંસ્થાઓ છે જીડીપીના આંકડાનું અનુમાન છે જાહેર કરતી હોય છે, બરાબર. તો આ બધા આપણે લેટેસ્ટ આંકડા હમણાં છેલ્લા 1-2 મહિનાની અંદર જાહેર થયા છે એ આપણે અત્યારે યાદ રાખીશું. બાકીના આપણે જે તે વખતે જ્યારે પણ હવે નવા આંકડા જાહેર થશે એ આપણે યાદ રાખીશું, બરાબર. જૂના 1-2 મહિના પહેલાંના તમને મારી ચેનલમાં જોવા મળી જશે. આવી જ રીતે મેં તમને બધું રિવિઝન કરાવેલું હશે. ઓકે, તો એમાં તમને એડીબીના, વર્લ્ડ બેંકના, IMFના બધા આંકડાઓ જોવા મળશે. ઓકે, ચાલો હવે અત્યારે વાત કરીએ છીએ આપણે સૌથી પહેલાં OECD વિશે. એમણે ભારત માટે જે અનુમાન લગાવેલું છે કે ભારતનું જીડીપી કેટલું રહેશે નાણાકીય વર્ષ 2022 માટે, તો કંઈક 9.4%. આ બધા નાણાકીય વર્ષ 2022 માટેના આંકડા છે. ત્યારબાદ ઇન્ડિયા રેટિંગ્સ એન્ડ રિસર્ચ, એમણે ભારતના જીડીપી માટે અનુમાન લગાવેલું છે કે ભારતનું જીડીપી રહેશે 9.4%. તો OECD અને ઇન્ડિયા રેટિંગ્સ બંનેનું અનુમાન સેમ છે. એ પછી મૂડીઝે અનુમાન લગાવેલું છે કે ભારતનો જીડીપી કેટલો રહેશે 9.3%. પછી એક ઇકોનોમિક એડવાઇઝરી કાઉન્સિલ છે, બરાબર, પ્રાઇમ મિનિસ્ટરની ઇકોનોમિક એડવાઇઝરી કાઉન્સિલ, પ્રાઇમ મિનિસ્ટરની વડાપ્રધાનની સલાહકાર સમિતિ, બરાબર. તો આર્થિક સલાહકાર સમિતિ છે જે વડાપ્રધાનની, એમણે અનુમાન લગાવેલું છે કે ભારતનો જીડીપી રહેશે 7 થી લઈને 7.5%ની વચ્ચે. પણ કયા સમયગાળા માટે? તો કે નાણાકીય વર્ષ 2023 માટે. તો આ નાણાકીય વર્ષ 2023 માટે ભારતની જે આર્થિક સલાહકાર સમિતિ છે વડાપ્રધાનની, એમણે આ અનુમાન લગાવેલું છે, બરાબર. એ પછી ફિક્કીએ પણ એક અનુમાન લગાવેલું છે કે નાણાકીય વર્ષ 2022 માટે ભારતનો જીડીપી કેટલો રહેશે, તો કે 9.1%. આ ફિક્કીનું અનુમાન છે. તો આટલા મહત્વની સંસ્થાઓ હતી જેમના દ્વારા ભારતના જીડીપી માટે અનુમાન લગાવવામાં આવેલા હતા. હાલમાં જ ભારત પાસે વર્ષ 2024 સુધીમાં કુલ કેટલા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ થશે? તો 2024 સુધીમાં એક રિપોર્ટ પબ્લિશ થયો છે હાલમાં જ, અને આ રિપોર્ટ એવું કહે છે કે ભારત પાસે 2024 સુધીમાં કુલ 9 ન્યુક્લિયર પાવર પ્લાન્ટ હશે. હાલમાં કેટલા છે? 7 છે હાલમાં, અને 2024 સુધીમાં 9 થઈ જશે. એટલે કે 2 નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનીને 2024 સુધીમાં તૈયાર થઈ જશે. તો હાલમાં કુલ ભારતની અંદર 7 ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે. કયા કયા છે અને કયા રાજ્યમાં છે એ તમારી સામે અહીંયા સ્ક્રીન ઉપર અવેલેબલ છે. ઓકે, તો કર્ણાટકની અંદર છે એક ન્યુક્લિયર પાવર પ્લાન્ટ કાયગા નામનો, બરાબર, અને એની કેપેસિટી છે 880 મેગાવોટની. આ બધી મેગાવોટમાં છે, એ ખાસ યાદ રાખજો,
મેગાવોટ. અને આ દરેક પાવર પ્લાન્ટ છે એને ઓપરેટ કોણ કરે છે? તો કે NPCIL દ્વારા ઓપરેટ કરવામાં આવે છે. જેટલા પણ પાવર પ્લાન્ટ છે એને NPCIL ઓપરેટ કરે છે. ઓકે. ગુજરાતમાં કઈ જગ્યાએ એક પાવર પ્લાન્ટ આવેલો છે? તો કે કાકરાપારમાં. ઓકે. અને એની કેપેસિટી છે 1140 મેગાવોટની. એ પછી તમિલનાડુની અંદર કુદાનકુલમની અંદર એક ન્યુક્લિયર પાવર પ્લાન્ટ આવેલો છે. તો એની કેપેસિટી છે 2000 મેગાવોટની છે. 2000 મેગાવોટને 2 ગીગાવોટ પણ કહી શકાય. ઓકે. તમિલનાડુમાં જ ચેન્નાઈ ખાતે પણ એક પાવર પ્લાન્ટ આવેલો છે. ઓકે. એની કેપેસિટી 440 મેગાવોટની છે. ત્યારબાદ ઉત્તર પ્રદેશના નરોરા ખાતે પણ એક 440 મેગાવોટનો પાવર પ્લાન્ટ આવેલો છે. રાજસ્થાનની અંદર પણ એક પાવર પ્લાન્ટ આવેલો છે 1180 મેગાવોટનો. અને તારાપુરની અંદર પણ એક મહારાષ્ટ્રની અંદર પાવર પ્લાન્ટ આવેલો છે, મહારાષ્ટ્રના તારાપુર ખાતે. એની કેપેસિટી 1400 મેગાવોટની છે. બરાબર. તો આટલા પાવર પ્લાન્ટ આવેલા છે ભારતની અંદર, એ ખાસ આપણે યાદ રાખશું. બરાબર. પરીક્ષાની દ્રષ્ટિએ પાવર પ્લાન્ટ પણ જીકેની દ્રષ્ટિએ પણ ઉપયોગી છે. તો ક્વેશ્ચન આવી શકે અહીંથી. હાલમાં જ જાહેર થયેલા વર્લ્ડ કોઓપરેટિવ મોનિટર રિપોર્ટ 2021માં કઈ સહકારી કંપની છે એને પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું છે? તો વર્લ્ડ કોઓપરેટિવ મોનિટર રિપોર્ટ્સ 2021 એમાં ભારતની જે ઇફકો છે એ પ્રથમ સ્થાને એને પ્રાપ્ત કરેલું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો આ રિપોર્ટ કોણે જાહેર કર્યો છે? વર્લ્ડ કોઓપરેટિવ મોનિટર રિપોર્ટ જાહેર કર્યો છે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ દ્વારા. તો એમણે આ રિપોર્ટ જાહેર કર્યો છે. અને આ રિપોર્ટ છે જીડીપીના આધારે તૈયાર કરવામાં આવેલો છે. એટલે કંપનીનો જે જીડીપી હોય એના આધારે તૈયાર કરવામાં આવેલો છે. અને એમાં સૌથી મોટી કંપની બની છે ઇફકો. ઇફકોનું પૂરું નામ શું થાય? ઇન્ડિયન ફાર્મર ફર્ટિલાઇઝર કોઓપરેટિવ લિમિટેડ. ફરી એક વખત, ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ લિમિટેડ. તો ઇફકોનું પૂરું નામ છે. અને આ રિપોર્ટનું કેટલામી આવૃત્તિ જાહેર કરવામાં આવી છે? રિપોર્ટની 10મી આવૃત્તિ જાહેર કરવામાં આવી છે 2021ના રોજ. અત્યારે 10મું સંસ્કરણ છે રિપોર્ટનું. બરાબર. બાકી ઇફકો વિશે વાત આવી છે. તો ઇફકોની સ્થાપના 1967માં થયેલી હતી. મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. અને હાલમાં એના MDનો CEO છે ડૉક્ટર US અવસ્થી. ઇફકોના MD/CEO કોણ છે? US અવસ્થી છે. તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખશું. એના પછીનો ક્વેશ્ચન છે કે આર્મ ફોર્સ ફ્લેગ ડે અથવા તો સશસ્ત્ર બળ ઝંડા દિવસ એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? હાલમાં જ આર્મ ફોર્સ ફ્લેગ ડે અથવા તો સશસ્ત્ર બળ ઝંડા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી 7મી ડિસેમ્બરે. તો આન્સર આવશે 7 ડિસેમ્બર. અને જો ખ્યાલ હોય તો હાલમાં જ આપણે નૌસેનાના સ્થાપના દિવસ વિશે પણ ચર્ચા કરી હતી. 4 ડિસેમ્બરે નૌસેનાનો સ્થાપના દિવસ ઉજવાય છે. BSFનો પણ સ્થાપના દિવસ હતો 1 ડિસેમ્બરે. બરાબર. અને ઇન્ડિયન એરફોર્સ છે એનો 89મો સ્થાપના દિવસ હતો 8મી ઓક્ટોબરે. તો આટલા અગત્યના દિવસો છે એ ખાસ આપણે યાદ રાખીશું. હાલમાં જ આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ એ પણ 7મી ડિસેમ્બરે ઉજવાય છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો 7 ડિસેમ્બર 2021ના રોજ છે આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. 7 ડિસેમ્બર 2021ના રોજ. દર વર્ષે 7મી ડિસેમ્બરે ઉજવાય છે આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ. અને સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ ઉજવાયો 1994માં. બરાબર. આની ઉજવણી કોણ કરે છે? તો ICAO દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. બરાબર. અને ICAOનું પૂરું નામ શું થાય? તો કે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન. તો એનું પૂરું નામ છે. અને એનું મુખ્ય મથક આવેલું છે કેનેડાના મોન્ટ્રીયલ શહેરમાં. તો એટલી બાબતો આપણે આમાંથી યાદ રાખશું. એ પછી છે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન BWF એમના દ્વારા મેન ઓફ ધ યર 2021 તરીકે કોને પસંદ કરવામાં આવેલા છે? તો BWF દ્વારા છે પ્લેયર ઓફ ધ યર મેન અને વુમન બંને માટે જાહેર કરવામાં આવેલા છે. અત્યારે મેન ઓફ ધ યર પૂછેલું છે ક્વેશ્ચનની અંદર. તો મેન ઓફ ધ યર બન્યા છે BWFની અંદર વિક્ટર એક્સેલ્સન. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો અહીંયા જોઈ શકો છો ઇમેજમાં વિક્ટર એક્સેલ્સન પ્લેયર ઓફ ધ મેન અને પ્લેયર ઓફ ધ વુમન બંને જાહેર કરવામાં આવેલા છે.
બરાબર. વિક્ટર એક્સેલ્સન છે BWF દ્વારા પ્લેયર મેન ઓફ ધ યર તરીકે જાહેર થયા છે. અને એ કયા દેશના ખેલાડી છે એવું પણ પૂછી શકે, તો ડેનમાર્કના ખેલાડી છે. બાકી રમત પૂછે તો ખબર હોવી જ જોઈએ, અહીંથી નામ ઉપરથી જ ખબર પડવું જોઈએ, બેડમિન્ટનના ખેલાડી છે. બરાબર. તો વિક્ટર એક્સેલ્સન મેન ઓફ ધ યર બન્યા છે BWF દ્વારા, ડેનમાર્કના ખેલાડી છે. વુમન ઓફ ધ યર કોણ બન્યું છે? તાઈ ઝુઇંગ. તાઈ ઝુઇંગ છે વુમન ઓફ ધ યર બની છે, ચીનની ખેલાડી છે. તો અહીંયા તમે જુઓ છો ઇમેજમાં તાઈ ઝુઇંગ. બાકી બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન એની સ્થાપના 5 જુલાઈ 1934ના રોજ થયેલી હતી. મુખ્ય મથક એનું મલેશિયાના કોલાલમપુર ખાતે આવેલું છે. ઓકે, હવે ચર્ચા કરશું આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ દૂરદર્શન કેન્દ્ર છે એના અર્થ સ્ટેશનનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવેલું હતું? તો દૂરદર્શન કેન્દ્ર એના અર્થ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું કેન્દ્રીય ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગ મંત્રી અનુરાગ ઠાકુર દ્વારા અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ બંને દ્વારા મળીને આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. ક્યાંથી કરવામાં આવેલું હતું? તો કે ઉત્તર પ્રદેશના ગોરખપુર ખાતેથી. તો એટલું યાદ રાખશું આમાંથી. એના પછીનો ક્વેશ્ચન છે કે નેશનલ એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની NARCL એના ચેરમેન તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો NARCL એના ચેરમેન તરીકે નિયુક્તિ થઈ છે પ્રદીપ શાહની. નેશનલ એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની. હાલમાં જ એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા છે ભારતમાં શાળાઓની અંદર છે શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે કેટલા $1 મિલિયન લોનને મંજૂરી આપવામાં આવી છે? તો એશિયન ડેવલપમેન્ટ બેંકે ભારત માટે $500 બિલિયન લોનને મંજૂરી આપી છે ભારતની અંદર શાળાઓની શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે. હાલમાં જ ભારત બાદ કયા દેશે ફ્રાન્સ નિર્મિત 80 રાફેલ વિમાનો ખરીદવા અંગેની જાહેરાત કરી છે? તો 80 રાફેલ વિમાન છે એ UAE પણ ફ્રાન્સ પાસેથી ખરીદશે. ભારતે તો ખરીદેલા છે, UAE પણ હવે ફ્રાન્સ પાસેથી 80 રાફેલ વિમાન ખરીદશે. હાલમાં જ બહરીન ખાતે આયોજિત એશિયા યુથ પેરા ઓલિમ્પિક 2021માં કયા ભારતીય ખેલાડીએ ગોલ્ડ મેડલ મેળવેલો છે? તો એશિયાઈ પેરા યુથ ઓલિમ્પિક એમાં ભારતના કશિશ લાકડા છે એમણે ગોલ્ડ મેડલ મેળવેલો છે. આન્સર આવશે કશિશ લાકડા. હાલમાં જ કેન્દ્ર સરકારે કયા વર્ષ સુધીમાં છે 10,500 જન ઔષધિ કેન્દ્ર ખોલવા માટેનું લક્ષ્યાંક રાખેલું છે? તો 10,500 જન ઔષધિ કેન્દ્ર ખોલશે 2025 સુધીમાં ભારત સરકાર. ચાલો, એ પછીનો ક્વેશ્ચન છે કે ડિઝની બોર્ડની સૌપ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બન્યું છે? તો ડિઝની બોર્ડની સૌપ્રથમ મહિલા અધ્યક્ષ બન્યા છે સુશાંત અર્નોલ્ટ. હાલમાં જ ફ્યુચર ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલો વિશ્વની સૌથી વધુ 50 શક્તિશાળી મહિલાઓની યાદીમાં પ્રથમ ક્રમ પર કોણ રહ્યું છે? તો વિશ્વની સૌથી વધુ 50 શક્તિશાળી મહિલામાં સૌથી પહેલા ક્રમ પર છે નિર્મળા સીતારમણ. તો નિર્મળા સીતારમણ છે પહેલા ક્રમે છે, બીજા ક્રમે નીતા અંબાણી છે, ત્રીજા ક્રમે સૌમ્ય સ્વામીનાથન છે. એના પછી લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, કોનજેતી રોસૈયા એમનું હાલમાં જ નિધન થયું છે, તેઓ કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા? કોનજેતી રોસૈયા એ આંધ્રપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી હતા. તો આન્સર આવશે આંધ્રપ્રદેશ. 7 ડિસેમ્બરનો વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરશું. મળશું આવતીકાલે 8મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.